जय गायत्री बाळको स्वस्तिक शिक्षण संकुल आजना ऑनलाइन वीडियो में हूँ तमारू फरीथी एक वार स्वागत करूँ छूँ। तो चलो बाळको आज आपणे कयो विषय भणीशुं गणित। तो बधा गणितनी नोट लईने बेसी जाओ। आज आपणे गणित में शुं शीखीशुं बाळको तो 3 घड़े 3 अने 4 घड़े 4 शीखीशुं। बरोबर ने बाळको। पछी गणितनी अंदर आटलू भणीने आपणे आकारनी माहिती मेळवीशुं। आपणे गई वखते कयो आकार भण्या हता तो गोळाकार। हवे आपणे कयो आकार भणीशुं चौरस। तो चलो पहला आपणे भणीए पछी आपणे आकारनी माहिती मेळवीशुं। तो चलो आपणे आजे शुं शीखवानुं छे 3 घड़े 3। आगळ आपणे शुं भणी गया बाळको। चलो आपणे एनुं पुनरावर्तन करी लईशुं। आने शुं कहेवाय 1 अडे 1 पछी 1 अडे 1 पछी शुं आवशे बाळको 2 घड़े 2 अने हवे आपणे आजे शुं शीखवाना छीए 3 घड़े 3। तो जो बाळको अहींया शुं आपेलुं छे 3 घड़े 3। तो जो बाळको अहींया बाजुमां शेना चित्र आपेला छे माछली। तमने माछली जोवी गमे छे ने बाळको। माछली क्या रहे छे पाणी में। जो अहींया केवी सरस मजानी रंगबेरंगी माछलीओ छे। तो चलो हवे आपणे माछलीने गणीशुं। केटली माछलीओ छे आपणे गणवी तो पड़शे ने बाळको। तो चलो 1 अडे 1 2 घड़े 2 अने 3 घड़े 3। तो अहींया टोटल केटली माछलीओ छे बाळको 3 माछलीओ। तो चलो आज आपणे तगड़ो शीखवानो ने। तो आपणे सेना वडे तगड़ो शीखीशुं तो अर्धगोळाकार एटले के अर्धगोळ अर्धगोळ करीशुं एटले सरस मजानो तगड़ो आपणे लखता आवड़ी जशे। तो चलो हूँ तमने शीखवाडुं छुं। जोवो पहला आपणे अर्धगोळ करीशुं पछी बीजो अर्धगोळ। केटला अर्धगोळ करवाना छे 2 अर्धगोळ एटले शुं बनी जशे बाळको 3 घड़े 3। तो आवड़े ने बाळको तमे आगळ रेखांकननो महावरो शीखी गया छो ने। तो चलो अर्धगोळ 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 अर्धगोळ। तो चलो हवे आपणे बोली बोलीने लखीशुं। तमारे पण मारी साथे बोलीने लखवानुं छे। शुं कहेवाय बाळको आने 3 घड़े 3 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 3 घड़े 3। चलो फरीथी आपणे बोली बोलीने लखीशुं 3 घड़े 3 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 3 घड़े 3। फरीथी एक वार बोलीने लखीशुं 3 घड़े 3 3 घड़े 3 3 घड़े 3 3 घड़े 3 3 घड़े 3। तो तमारे पण बाळको मारी जेम बोली बोलीने लखवानो छे। जो तमे बोली बोलीने लखशो तो ज तमने संख्या याद रहेशे। चलो आपणे शुं शीख्या 3 घड़े 3 3 घड़े 3 पछी शुं आवशे बाळको 4 घड़े 4। तो चलो अहींया सेना चित्रो आपेला छे पतंग। तमे उत्तरायण में पतंग चगावो छो ने। तो चलो बाळको आपणे पतंगने गणीशुं। अहींया केटला बधा पतंग छे चलो आपणे एने गणीए 1 अडे 1 2 घड़े 2 3 घड़े 3 6 घड़े 4। तो अहींया केटला पतंग छे 4 पतंग। आने शुं कहेवाय बाळको 4 घड़े 4। चलो हूँ तमने हवे ચોગડો लखता शीखवाडुं। तो जुओ कई रीते लखवानुं छे। पहला आपणे ત્રાસી लाइन करीशुं पछी अहींयाथी थोड़ुंक वाळी दईशुं पछी अहींयाथी बी थोड़ुंक वाळीने ત્રાસી लाइन करीशुं त्यारे जईने शुं बनशे 4 घड़े 4। जुओ हूँ तमने अहींया शीखवाडुं छुं। पहला ત્રાસી लाइन करीशुं पछी अहींयाथी गोળ पछी ત્રાસી लाइन गोળ ત્રાસી लाइन। खबर पड़ी बाळको। तो आवी रीते आपणे 4 घड़े 4 करवानो छे।
તો ચલો હવે આપણે બોલી બોલીને લખીશું. તો આને શું કહેવાય? ચોઘડે ચાર, ચોઘડે ચાર, ચોઘડે ચાર, ચોઘડે ચાર, ચોઘડે ચાર, ચોઘડે ચાર. ચલો આપણે ફરીથી બોલી બોલીને લખીશું. શું કહેવાય બાળકો? આને ચોઘડે ચાર, ચોઘડે ચાર, ચોઘડે ચાર, ચોઘડે ચાર. ખબર પડી બાળકો? ચલો ફરીથી આપણે એકવાર બોલીને લખી દઈશું. ચોઘડે ચાર, ચોઘડે ચાર, ચોઘડે ચાર, ચોઘડે ચાર, ચોઘડે ચાર, ચોઘડે ચાર. તો જો બાળકો આજે આપણે શું શીખ્યા? તો ત ગળે 3 અને ચ ગળે 4. તો તમારી નોટબુકની અંદર 3 ગળે 3 અને 4 ગળે 4 લખવાનો છે. ચલો હવે આપણે સ્વાધ્યાય પોથીમાં જોઈએ. તો ચલો બાળકો બધા જ જણ હવે સંખ્યા લેખન એટલે કે ગણિતની સ્વાધ્યાય પોથી લઈને બેસી જાઓ. એની અંદર આપણે પાના નંબર 12. કયો પાના નંબર? પાના નંબર 12 ઉપર યુનિટ નંબર 20 અને 21 આપણે પૂરીશું. તો જો અહીંયા શું છે? સંખ્યા ઓળખો, વાંચો, મહાવરો કરો અને લખો. તો જો બાળકો આપણે હમણાં 3 ગળે 3 ભણ્યા ને, આને શું કહેવાય? 3 ગળે 3. તો તમારે સ્વાધ્યાય પોથીમાં કઈ રીતે લખવાનું છે? તો અહીંયા થોડાક ટપકા આપેલા છે. ટપકા જોઈન્ટ કરીને તમારે 3 ગળે 3 સ્વાધ્યાય પોથીમાં પૂરવાનો છે. આને શું કહેવાય? માછલીઓ. કેટલી છે બાળકો? 1 ગળે 1, 2 ગળે 2 અને 3 ગળે 3. ચલો હવે યુનિટ નંબર 21. 3 ગળે 3 પછી શું આવશે? 6 ગળે 4. ચલો આને શું કહેવાય બાળકો? 6 ગળે 4. અહીંયા કોનું ચિત્ર છે? પતંગનું. ચલો આપણે ગણીશું. 1 ગળે 1, 2 ગળે 2, 3 ગળે 3 અને 6 ગળે 4. તો જો બાળકો અહીંયા પણ તમારે ટપકાને આવી રીતે જોડીને 6 ગળે 4 લખવાનો છે. બરાબર બાળકો? તો તમારી સ્વાધ્યાય પોથીની અંદર પાના નંબર 12 ઉપર યુનિટ નંબર 20 અને યુનિટ નંબર 21 સ્વાધ્યાય પોથીની અંદર તમારે હોમવર્કમાં કરવાનું છે અને નોટની અંદર પણ લખવાનું છે. તો ચલો બાળકો હવે આપણે ચોરસ આકાર વિશેની માહિતી મેળવીશું. બાળકો આજે આપણે શું શીખીશું? તો જુઓ આકારની માહિતી એટલે કે આજે આપણે ચોરસ આકાર વિશેની માહિતી જોઈશું. ચલો એની પહેલા આપણે કયો આકાર શીખી ગયા હતા બાળકો? તો ગોળ. કયો આકાર શીખી ગયા હતા આપણે એની પહેલા? ગોળ. અને હવે આપણે કયો આકાર શીખવાના છીએ? ચોરસ આકાર. કયો આકાર બાળકો? ચોરસ. તો જો બાળકો મેં અહીંયા ઘણા બધા એવા ચિત્રો દોર્યા છે જે ચોરસ આકારના હોય. તો જો એમાં પહેલું ચિત્ર શેનું છે બાળકો? પઝલ ગેમ. શું કહેવાય એને? પઝલ ગેમ. તમને ખબર હશે બાળકો પઝલ ગેમ એટલે કે આવું એક નાનું અમથું ચોરસ બોક્સ આવે છે જેની આજુબાજુ અલગ અલગ રંગબેરંગી ખાના આવે છે. કેવા આવે છે બાળકો? ચોરસ ખાના આવે છે ને એ પણ રંગબેરંગી. એક પઝલને આપણે સોલ્વ કરવાની હોય છે. તો જો બાળકો તો પઝલ ગેમનો આકાર કેવો હોય છે? ચોરસ. કેવો હોય છે? ચોરસ. હવે એની અંદર પણ નાના બોક્સ આવે છે એ પણ કેવા આકારના હોય છે બાળકો? ચોરસ આકારના. કેવા આકારના હોય છે? ચોરસ. પછી બીજું ચિત્ર સાનું છે? તો બિસ્કિટનું. તમે લોકો બિસ્કિટ ખાવ છો ને? તો જો બાળકો ક્રેકઝેટ બિસ્કિટ આવે છે. કેવા આકારનું આવે છે? ચોરસ આકારનું. કેવા આકારનું આવે છે ક્રેકઝેટ બિસ્કિટ બાળકો? ચોરસ આકારનું. પછી આને શું કહેવાય? ઘડિયાળ. શું કહેવાય બાળકો? ઘડિયાળ. તમારા બધાના ઘરે કોકના ઘરે ગોળ ઘડિયાળ હશે તો કોકના ઘરે ચોરસ ઘડિયાળ હશે. તો ઘડિયાળ પણ કેવા આકારની છે? ચોરસ આકારની. ખબર પડી બાળકો? તો જુઓ હવે આને શું કહેવાય? કેરમ. જે તમારા બધાના ઘરે હશે. તમે લોકો કેરમ રમતા જશો તો કેરમ કયા આકારનું હોય છે? ચોરસ આકારનું. ખબર પડી બાળકો? કેરમ કેવા આકારનું હોય છે? ચોરસ આકારનું કેરમ
પછી આને શું કહેવાય? પાસો. શું કહેવાય બાળકો? પાસો. તમે બધા સાપસીડી રમો છો ને? સાપસીડી પછી આપણે ઘણી બધી વસ્તુઓ પાસાથી રમતા હોઈએ છીએ. તે પાસો કેવા આકારનો હોય છે? ચોરસ આકારનો. ખબર પડી બાળકો? ચલો પછી આને શું કહેવાય? બારી. તમારા બધાના ઘરે બારી છે ને બાળકો? કોઈના ઘરે લંબચોરસ બારી હોય, કોઈના ઘરે ચોરસ બારી હોય. તો જુઓ મેં અહીંયા ચોરસ બારી દોરી છે. શું દોરી છે? ચોરસ બારી. તાને કયો આકાર કહેવાય? ચોરસ. બરોબર બાળકો? ચલો પછી આને શું કહેવાય? તો જો બાળકો એક રમતનું નામ છે ચેસ. આપણે આની ઉપર શું રમવાની હોય છે? ચેસ રમત. તો એ પણ કેવા આકારની હોય છે? ચોરસ આકારની. અને એની અંદરના જે ખાના આવે છે નાના એ પણ ચોરસ આકારના હોય છે. ખબર પડી બાળકો? પછી આને શું કહેવાય? ગિફ્ટ. શું કહેવાય? ગિફ્ટ. તમારો બર્થડે હોય એટલે તમારી માટે લોકો ગિફ્ટ લાવે ને બાળકો? તો અમુક ગિફ્ટ ગોળ હોય, ચોરસ હોય, લંબચોરસ હોય. તો જો બાળકો અહીંયા મેં એક ચિત્ર દોર્યું છે જે ગિફ્ટ ચોરસ આકારમાં છે. તો જો બાળકો આ બધા કયો આકાર છે? તો આ બધા ચોરસ આકાર છે. પઝલ ગેમ, ક્રેક્સ એન્ડ બિસ્કિટ, પછી ઘડિયાળ, બારી, પાસો, કેરમ, ગીફ્ટ અને ચેસ. આ બધા કયા આકારના હોય છે? ચોરસ આકારના. તો ચલો બાળકો હું તમને કેટલીક વસ્તુ બતાવું છું જે ચોરસ છે. જુઓ બાળકો મારી પાસે અહીંયા રંગબેરંગી કાગળ છે. તો જુઓ બાળકો આ કાગળનો આકાર કયો છે? ચોરસ છે ને બાળકો? કાગળનો આકાર ચોરસ. પછી મારી જોડે કેટલાક રમકડા છે તેનો આકાર પણ ચોરસ છે. જુઓ બાળકો આને કયો આકાર કહેવાય? ચોરસ. પછી આ પણ એક રમકડું છે. આને કયો આકાર કહેવાય? ચોરસ. પછી જુઓ બાળકો આ પાસા જેવું છે. આપણે પાસું કેવું હોય? આવો પાસો હોય ને બાળકો? તો જુઓ બધી જ બાજુથી પાસો કેવો હોય છે? ચોરસ આકારનો. પછી જુઓ બાળકો આ છે અહીંયા આ જે તમને આકાર દેખાય છે આ વાળો આકાર એને કયો આકાર કહેવાય? ચોરસ. તો ખબર પડી બાળકો? તો આજે આપણે કયા આકાર વિશે શીખ્યા છીએ? ચોરસ. અને એની પહેલા આપણે કયો આકાર ભણી ગયા છીએ? તો ગોળ. તો તમારે શું કરવાનું છે બાળકો? ચોરસ આકાર વિશે સમજવાનું છે. મેં તમને આજે ચોરસ આકાર વિશે સમજાવ્યું ને બાળકો? હવે તમારે શું કરવાનું છે? તો જુઓ બાળકો હું તમને એક વસ્તુ કહું છું. તમારા ઘરમાં જેટલી પણ ચોરસ આકારની વસ્તુઓ હોય જેમ કે પાસો, ગિફ્ટ, બિસ્કિટ એવી ઘણી બધી વસ્તુઓ હોય. ધારો કે તમારા જોડે રમકડા હોય તો એની અંદર અમુક રમકડા ચોરસ આકારના હોય. તો તમારે શું કરવાનું છે બાળકો? તમારા ઘરમાં જેટલા પણ રમકડા જેટલી પણ ચોરસ આકારની વસ્તુઓ હોય એ બધી જ તમારે ભેગી કરવાની છે. ભેગી કરીને સરસ મજાનો એક ફોટો પાડીને મને WhatsApp નંબર ઉપર મોકલવાનો છે. બરોબર બાળકો? તો ચલો આજે આપણે કયા આકાર વિશે શીખ્યા? ચોરસ આકાર વિશે. તો તમારે એટલું ખાલી કામ કરવાનું છે. બધી જ જેટલી પણ ઘરમાં ચોરસ આકારની વસ્તુઓ હોય એ ભેગી કરીને તમારે સરસ મજાનો એક ફોટો પાડીને મોકલવાનો છે. બરોબર બાળકો? તો ચલો હવે આપણે છેલ્લે સરસ મજાનું એક બાળગીત ગાઈશું.